हेलो फ्रेंड्स, हूँ છું હિતેશ અને તમે જોઈ રહ્યા છો એચપી એડિટિંગ યુટ્યુબ ચેનલ। તો એક જ ફોટાનું સ્ટેટસ કઈ રીતે બનાવવું તે જોઈ લો મિત્રો। તો અલાઇટ મોશન એપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો। તો સ્ટાર્ટ કરીએ મિત્રો। તો મિત્રો પ્લસના આઇકન પર ક્લિક કરવાનું અને ન્યૂ પ્રોજેક્ટમાં તમારે એચબી એડિટિંગ લખી લેવાનું રહેશે મિત્રો। એચબી એડિટિંગ તો પછી તમારે ડન કરી દેવાનું। અહીંયા બ્લેક સ્ક્રીન ને અહીંયા જોઈ શકો છો તમે 1080 અને 2340 લખી દેવાનું। આ રીતના ક્રિએટ પ્રોજેક્ટ પર ક્લિક કરી દેવાનું અને અહીંયા મિત્રો સૌથી પહેલા તમારે સોંગ લેવાનું રહેશે। તો હું વિડીયો પરથી સોંગ લઉં છું, તો ઓલ વ્યૂ કરી દેવાનું મિત્રો અને તમારે અહીંયા જ્યાંથી વિડીયો પરથી સોંગ લેવું હોય તો એ વિડીયો તમારે સિલેક્ટ કરી લેવાનો। આ રીતના પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું અને પછી તમારે વિડીયો પર ક્લિક કરવાનું અને 3 ડોટ પર ક્લિક કરવાનું, એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરી દેવાનું। તો મિત્રો આ રીતના જે તમારું સોંગ હશે થઈ જશે। તો તમારે પછી વિડીયોને ડિલીટ કરી દેવાનો આ રીતના। તો જેટલા મિનિટનું વિડીયો હોય મિત્રો એ ખરા સોંગ, તો પછી તમારે ફોટો સિલેક્ટ કરવાનો, ઓલ વ્યૂ પર ક્લિક કરી દેવાનું અને આ રીતના તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો। તો હું ફોટો સિલેક્ટ કરી લઉં છું। તો પછી એને તમારે ફોટોને આ રીતના જેટલું સોંગ છે એટલો લંબાઈ દેવાનો છે મિત્રો। આ રીતના પછી ફોટો પર ક્લિક કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સપોર્ટ પર ક્લિક કરવાનું મિત્રો। પછી તમારે જે આ 3 નંબરનો ઓપ્શન છે મિત્રો એના પર ક્લિક કરવાનું અને આ રીતના છે મિત્રો ફૂલ સ્ક્રીન પર કરી લેવાનો ફોટોને। આ રીતના આટલો મિત્રો। પછી તમારે જે ફર્સ્ટ નંબરનું ઓપ્શન છે મિત્રો એના પર ક્લિક કરવાનું, પ્લસના આઇકન પર ક્લિક કરવાનું મિત્રો અને ફોટોને તમારે આ રીતનો જવા દેવાનો રહેશે, આ રીતનો। પછી તમારે ફોટોને અડધું સોંગ થાય મિત્રો ત્યાં સુધી જવા દેવાનું। પછી પ્લસના આઇકન પર ક્લિક કરવાનું અને ફોટોને આ રીતનો સ્લાઇડ કરવાનો અહીંની બાજુ। તો આટલું રાખવાનું મિત્રો ફોટો। પછી છેલ્લે જતા રહેવાનું અને તમારે પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું અને ફોટોને આ રીતનો કરી લેવાનો મિત્રો, આ રીતનો। પછી મિત્રો તમારે બેક આવી જવાનું રહેશે। તો મિત્રો આપણું સ્ટેટસ છે બની ગયું છે। તો પછી તમારે જે પ્લસના આઇકન પર ક્લિક કરવાનું અને ઇમેજ એન્ડ વિડીયો, તો મિત્રો લોગો તમારી ચેનલનો લગાવી લેવાનો। આ રીતના। તો મિત્રો પછી આ લોગોને નાનો કરી લેવાનો થોડો, આ રીતના નીચે લગાવી દેવાનો। પછી એને પણ તમારે છેલ્લે સુધી લંબાઈ દેવાનું। તો સ્ટેટસ બની ગયું છે મિત્રો। તો હવે પ્લે કરીને બતાવું। તો મિત્રો હેંગ મારે છે, તો સ્ટેટસ બની ગયું છે। તો ખાસ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં। અને હવે આપણે જે સેટિંગનો ઓપ્શન છે એના પર બાજુ પર ક્લિક કરવાનું અને વિડીયો પર ક્લિક કરી દેવાનું મિત્રો અને પછી એક્સપોર્ટ થઈ જશે। એક્સપોર્ટ થશે મિત્રો પછી વિડીયો સેવ કરવાનો રહેશે તમારે। તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો। એક નવા વિડીયો સાથે મળીએ।
જય હિન્દ, વંદે માતરમ.